પુના દાદાની સર્વે વસ્તુ ઘડીક ને આપણે મિત્રો આપણે માતાજીની એક શૈલી ખમા લેવી છે એટલે બધા અહીંયા ઘડીક હાજર રહી જાય. સુખીએ વાળી વળી મારી સુખે વાળી વળી દુખિયા ગયા સોળમાં કરમની લાગી કોને દેવાનો દોષ આજ ગયા મારા બાપ કે વડાયા ધા દિલની દીવી જગતમાં ગરીબ વસતી ઘણી બધી દેવી કેમ મળે ક્યારે મળે મરી કોઈને દુઃખ સિવાય કોઈને દેવી નથી મળી અને જેના ભાગમાં સુખ હોય ને સુખ જ હોય અને જેના ભાગમાં દુઃખ હોય ને દુઃખ જ હોય કેમ તમે મારી પાસે કીધું છે ધર્મમાં કે પાટાનો બાંધનારો પીડા નથી જાણે જગતની માલિકા મંગળા દાદા મારા દાદા પૂના ગરીબ ઝાડુ મરી લાયનો ગરીબ ઝાડુ અને હટાણા રાખા કે છે વિચારી માલપા મારીમાં વિગડી મેરડી આ જગ્યાની માલપા ખદાવત બાંધી દીધો છો મારા બાપ પૂનાના નામ પણ મારી લાઈફ એને દુઃખ સિવાય જેવી નથી મળ્યું આ વસ્તી હતા ને આ દેવીના દર્શન કરી બેઠી ને આ દર્શન એમના નથી થતા બાપ આ એની માય આ એનું પુના નથી મારા બાપા એ પુનાનું વિનાશ એની ગરીબીનો યામો પેલો એનો ગરીબીનો યામો પેલો આ તો એનો ગરીબીનો આંબો રોપેલો સમજી જાય ઈ તો વાવી ગયા છે લણવાનું તો આપણે છે સોનલ જેવું ઝાડ બની મારી માં વેગળી બેઠી છે ને પણ મારા હરો પંખીલા મારા બાપ પુનાના અમારી જગ્યામાં અને નબળો ઝોડો ખાવા દઉં મારી વસ્તીનો નબળો નિહાપો નાખવા દઉં મને આધા બીજાની જેવીને મને ખોટ પડી જાય મારી નાચ અમરાપરની જગ્યાની માલિકા મિત્રો સાત ભાઈઓનું મેવાડું હોય છે પણ સાત ભાઈઓની માલિકા લગડું પાણી હોય છે 6-7 ભાઈઓ હોય છે પણ એમાં ધર્મને વાત રાખવી દેવીને વાત રાખવી મારા દાદા મોટા માથે દુઃખ પડવા લખેલું મારી નાય જે પેલા બાપ આદિયાની ઉંમર જે 7 વર્ષની હતી અમદાવાદની જગ્યામાં
અને જેથી એમ કહેવાય આખું જગત છે માયા આખું જગત જ રૂઠી અમરાની જગત માથે હાથ સદા ઉના માથે દુઃખની ગોળીયું મારી નાગ તું કેવું હોય ભાઈ ખૂટી ગયા બધું ખૂટી ગયું મા બાપ ભાઈઓ ભંડ હાથ વરણા મારા બાપ ખુદા માથે દુઃખની ગોળીયું આવી દેવીને જગત છોડી દીધો મન ભટકતો જ્યાં જ્યાં મારો બાપ સુનો એમ કે ભાઈ વનની માલપા ભટકે ને પણ વનની માલપા સદરનું ઝાડવું એકલું હોય ને એમનો બાપ સુનો એકલો થી લખતો તો મન વિદેશી મન બનાયો મન વિદેશી મન આવા રુદન કરે તારો બાપ ગુનો આવા રુદન કરે ને મનના ઝાડવા અગોર વનની માલકા સાંભળે કે માથી સાવલ બીજી નાક માં પાદરવા કોણ એકલો થઈ ગયો મને ક્યાં જાઓ નો જોયો ભાઈઓનો પ્રેમ નો જોઈ માને મમતા નો જોયો બાપનો વિદેશી બને વન ભટકતો મરી નાય કેદી હાલતા હમણાં આપણને જગત મૂકી હાલતા મારા બાપ પુના જગ્યાની માલપા ખાગેશ્વરી ગામની અંદર આવ્યા પોરબંદર ની બાજુમાં ભાણવાડની બાજુની માલપા કુતિયાણાની બાજુની માલપા નાનું એવું પંખીડાના માવા જેવું ગામ ખાગેશ્વરની જગ્યા માથે આવી મારા બાપ પુના આવી અહીંયા વિહામો લીધો આ કુદડી નામ સલામ દીવી ન્યાય રોતા સાલા કોણ લાગ્યા મારા બાપ આદા બિદલી દી મારા બાપ પુનાની દીવી ક્યાં ગઈ પહોળા
જગ્યામાં એને કોઈ આવકાર બી એવું જગતમાં નતો મરી નાય. આ ખાગેશ્વરી ગામને માલપા ગામજનો કોળી સમાજ મિત્રો કોળી એટલે દાદા સુવાલિયા કોળી ખાગેશ્વરી ગામની અંદર હા મળે મારી તારી હાલે એ માણાની નો હાલે મળવી. રાત વસતી ભૂલી ગઈ અજ્ઞાનની બાપ પુના ગણ એક છે મળી આ વસ્તી છે ને ગરીબ છે હો એને શેતરતી નહીં. મારી માં બીડી મારી માં મેરડી એને શેતરતી નહીં. મારી એવા વાલા છે સારવા તને ન મળે. તેની મિત્રો ખાગેશ્વરી ગામને માત્ર નિશી જતી ઉસો આપ મારા બાપના વડીલ બની આ જગ્યાને માલપા આવ્યા તેથી એમ કે કોઈ સુમત દાતા મારા બાપ પુનાને આ જગ્યાને માલપા બે હામોતી આય પુના કાંઈ નથી ભાઈ. પણ બાદ તેની દુનિયાની માલપા કાંતિ બોવા મદન બોવા આ ખાગેશ્વરી જગ્યાની માલપા એમ કહેવાય નિશી ધરતી ઉસો આપ આ જગ્યાની માલપા કોળી સમાજ આધારે એમ કહેવાય મારા બાપ પુનાને વિહામો દીધો ને હાલ પુના તમારું થાય તારો થાય તારા પેટલા પાપડા કરી ખાઈએ અને અમારી ભેગો આ ગામની માઇલ પર હે અમે તને અહીંયા રાખી છીએ. તારે અહીંયા રહેવું હોય ને તો તું અહીં ખાગેશ્વરી જગ્યાની માઇલ પર રોકાઈ જા.
પણ મિત્રો પેટનો કરવા હાથ દે 7 વર્ષની ઉંમરની માલપા એમ કહેવાય ખાગેશ્વરી જગ્યાની માલપા મારા દાદા પૂનાએ બહુ દુઃખ જોયું છે હો. નહીં પડે મારા બાપ પૂના જેવી ગરીબ સદનું જાડવું એવી તલમ સસ્તી તને મળે એને ટકરું મળ્યું છે સુપાઈ ટકરું નહીં મળ્યું ભૂખ્યો ભેંસો પીડ્યો ગયો છે પણ મારી રાજા ભૂતો હોય ને આ જગ્યાની માતા તને મારા બાપ આંખમાંથી આવું ને દારૂ થાય રોટો હોય કે મળે ભાઈઓ તૂટી ગયા હકું તૂટી ગયું માવતર તૂટી ગયા પણ મારે મને જગતને ઓળતો નથી થતો પણ મારા બાપની દેવી તું મારાથી તૂટી ગઈ આંખમાંથી આહુડાની દારૂ થાય રોવે પણ શું કરે ધીમે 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 સમય જતો મોટો થયો એમ કે ભાઈ મોટો થયો તો ઉંમર લાયક થાય એટલે ગામના લોકો બધા જાય આ કોળી સમાજને એમને કીધું કે બાપ હવે તો આ પુનો કેસે ઉંમર લાયક થઈ ગયો આને ક્યાંક સમાજની માલિકા કે દીકરી મળો ને હાલો કે દૂધી દઈ દે ઘર બનાવી દે તા અહીંયા ખાગેશ્વરી બાજુની માલિકા એમ કહેવાય દેવળા ગામની માલિકા કીધું છે આપની દીકરી અને ધામે ધૂમેથી એમ કહેવાય કોઈ સમાજે જાનિયા કોઈ સમાજ થી થઈને હશે હો જાને મારા બાપા પલાની આજ યા માત દીન કોઈ નતું દેવડા ગામની માનતા એમ કહેવાય મારા બાપ પુનાને પ્રણાવેલા કીધું છે આગની દીકરી એના ઘરમાં અને લગ્ન થયા એટલે થોડો સમય ગયો એટલે મિત્રો 3 દીકરા એમને છે 3 દીકરા કોજી દાદા નથુ દાદા અને માલતે દાદા મારી નાય પણ દીકરા એટલે કેવા કુંદડી જેવી વસતી મારા લાડલા મારે આવડા મારી દીકરી પહંદરી વિશ્વાય કાય નોતું મરી લાજ ગરી વિશ્વાય કાય નોતું કોજી દાદા નોતું દાદા અને માલતા દાદા 3 દીકરા હતા ને મરી નાય તે પુના દાદાના 3 દીકરાની માલિકા એમ જેવા હતા આ 5 લાખ માળો ખોડો પાઘડી બનાવી દીધી છે આ મારા બાપ આધા બીજલની દેવીની દિયા છે ના તે બધી વસ્તી ભાવ રાખે અને ખાગેશ્વરી જગ્યાની માલપા તો હવા હો પાઘડી ન બનાવું ને તો મારા દાદા આધા બીજલની દેવીમાં દાદા પણ એની દિલને છોડ પડે સાચો મારા લોરિયા કુલા નિગા દણાઈ એવા બાપુને યાદ કરી મિત્રો પલમદારો મારા દાદા મારા બાપુ બાપુ Yeah.
જય રામ હવે સમય ઘણો થઈ ગયો છે ને એક ખાલી મારો ભાવ છે એક જ જણિયું ખાલી છે ને રમવું હોય રમી લઈ ગયું મારા બાપ ઈ અમરિયો દવે અને ઈ ભૂરિયો જેદી એમ કહેવાય રાતડિયા રણને માલપા જેદી ભાગ્યો જતો હોય અને ઈ વડી દેવી વીરલો જેદી એમ કહેવાય માહે શિખણ કોણે જેમ સાપો કાપતો હોય અને મારી નાયતા વસ્તી શું કહેતી હોય કે ભૂરિયો ને ભાગ્યો કે હાલો તો મારી રે એ રાતડિયા રે રણમાં હાલો એ ભૂલ્યો ને ભાજો ભૂલ્યો ને ભાજો ભૂલ્યો ને ભાજો હાલો તો બજાઈ રે
બાળનાથ દાદા આધા દાદા બીજલ દાદા મંગળા બાપા જુના દાદા ગોજી દાદા નથુ બાપા માલવે દાદા અંત ગુરુ મારી કલમ મળે માં